વડોદરા શહેરના સોમા તળાવ 4 રસ્તા પર લગાવવામાં આવેલા સેફટી ડેલિનેટર ફરી એકવાર વિવાદમાં આવ્યા છે। ટ્રાફિક સમસ્યા સુધારવાના હેતુથી લગાવવામાં આવેલા આ ડેલિનેટર હવે લોકોની સમસ્યાના કારણ બન્યા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે। વડોદરા મહાનગર કોર્પોરેશન દ્વારા શહેરના 4 રસ્તાઓ પર લગાવવામાં આવેલા રોડ સેફટી ડેલિનેટર ફરી એકવાર વિવાદમાં આવ્યા છે। વડોદરા શહેરમાં ઠેર ઠેર 4 રસ્તાઓ પર મહાનગર કોર્પોરેશન દ્વારા રોડ સેફટી ડેલિનેટર લગાવવામાં આવ્યા છે, પરંતુ જાણે આંખ બંધ કરીને આ ડેલિનેટર લગાવવામાં આવ્યા હોય તેવો દ્રશ્ય સર્જાયા છે। શહેર પહેલાથી જ ભ્રષ્ટાચારના આક્ષેપોથી ચર્ચામાં છે, ત્યારે ફરી એકવાર આ ડેલિનેટર લગાવવાની કામગીરીએ અનેક પ્રશ્નો ઉભા કર્યા છે। ખાસ કરીને સોમા તળાવ 4 રસ્તા પર લગાવવામાં આવેલા ડેલિનેટર લોકોને ગૂંચવણમાં મૂકે છે। અહીં કોઈ પણ વાહન ચાલકને સ્પષ્ટતા નથી કે કયા માર્ગે પસાર થવું। બીજી બાજુ ડભોઈ, બોડેલી અને છોટાઉદેપુર તરફ જતા ખાનગી પેસેન્જર વાહનો સોમા તળાવ 4 રસ્તા પર અઢીંગો જમાવીને ઉભા રહે છે। ટ્રાફિક ભારણ ઘટાડવાના પ્રયાસો વચ્ચે ખાનગી વાહન ચાલકોની દાદાગીરી સામે આવી છે। જ્યાં ડેલિનેટર લગાવવામાં આવ્યા છે ત્યાં જ વાહનો પાર્ક કરીને રસ્તો સંપૂર્ણપણે અવરોધી દેવામાં આવે છે, જેના કારણે અન્ય વાહનો પસાર થઈ શકતા નથી। શહેરમાં નાના દબાણો સામે તંત્ર કાર્યવાહી કરે છે, પરંતુ આ પ્રકારના મોટા દબાણો સામે કોર્પોરેશન અને પોલીસ કેમ મૌન છે તે અંગે લોકોમાં ચર્ચા છે। સ્થાનિકોમાં એ પણ ચર્ચા ચાલી રહી છે કે આ ખાનગી વાહનો પાસેથી પોલીસ દ્વારા હપ્તાખોરી કરવામાં આવી રહી છે। લોકોની સ્પષ્ટ માંગ છે કે સોમા તળાવ 4 રસ્તા પર યોગ્ય ટ્રાફિક વ્યવસ્થા કરવામાં આવે, ગેરકાયદેસર પાર્કિંગ દૂર કરવામાં આવે અને રોડ સેફટીના નામે કરવામાં આવતી બેદરકારી સામે કડક કાર્યવાહી થાય, જેથી અકસ્માતોના બનાવો અટકાવી શકાય। થોડો ઘણો થાય, વધારે તો ના થાય। ટ્રાફિક 4 બાજુથી થઈ જાય તો જામ થઈ જાય, નહીં તો આમ સાઈડ લાઈટ વાળા આમ જાય, પેલી બાજુ વાળા પેલી બાજુ જાય, વધારે પછી થઈ જાય તો ટ્રાફિક જામ થઈ જાય। તમને કેવું લાગી રહ્યું લગાવ્યા પછી? એ તો હવે સાંજે ખબર પડે હવે જો ટ્રાફિક થાય તો કેવું થાય છે। આના બદલે ટ્રાફિક વધશે કે ઓછી થશે? મને હવે લાગે છે કે ખબર નહીં, આવું વધારે બી થઈ જાય એવું નક્કી નહીં આવે। બહુ ખર્ચો હવે જોઈએ, હવે સાંજે ખબર પડે। હવે બધું 4 બાજુ ટ્રાફિક લગભગ તો સાંજે ટ્રાફિક થાય છે, બરાબર। આ સોમા તળાવ